થરાદના પીઆઈ જેબી ચૌધરી સહિત પોલીસ કર્મચારીઓ માંગરોળ સણલ માતાના મંદિરે ચાલતા પગપાળા યાત્રા કરી। થરાદના વરિષ્ઠ પત્રકાર હાજાજી રાજપૂતે પોલીસ કર્મચારીઓ સાથે પગપાળા યાત્રા કરી। કોરોનાની ત્રીજી લહેર દસ્તક દઈ રહી છે, જેને લઈ થરાદ પોલીસ સ્ટેશનના પીઆઈ જેબી ચૌધરી દ્વારા કોરોનાની મહામારી ન આવે તેને લઈ લોકોનું સ્વસ્થતા જળવાઈ રહે તેના માટે ઢીમા ધરણીધર ભગવાન તેમજ ગેડા હનુમાન દાદાના મંદિરે અને આજે માંગરોળ સણલ માતાના દર્શન કરી અને પ્રાર્થના કરી હતી કે ત્રીજી લહેર ન આવે તેવી પીઆઈ જેબી ચૌધરી સહિત પોલીસ કર્મચારીઓએ માતા અને પ્રાર્થના કરી હતી। પીઆઈ સહિત પગપાળા યાત્રાળુઓ અને જિલ્લા પંચાયતના સદસ્ય रूपसीभाई पटेल द्वारा चा पानी करावामां आव्या हता। रिपोर्टर रजनीकांत जोशी। जी एक्सप्रेस न्यूज चैनल को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक जरूर करें। हर न्यूज़ को लाइक करें।